હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું સૂકી મેથીનું શાક। અત્યારની જનરેશનને મેથીની કડવાશ બિલકુલ પસંદ નથી અને જો મેથીનું શાક બનાવવું તો ઘરના નાના મોટા બધા મોઢું બગાડતા હોય છે, પણ આજે શાક આપણે એવી ટ્રીક સાથે બનાવશું ને કે શાકમાં બિલકુલ કડવાશ નહીં રહે અને મેથીના તમને અઢળક ફાયદા મળશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનાર નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ 100 ગુણોથી ભરપૂર એવું સૂકી મેથીનું શાક। તો સૂકી મેથીનું શાક બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મેથી લીધેલી છે। આ રીતે આપણે સૂકી મેથીનો ઉપયોગ કરી અને આ શાક બનાવવાનું છે। અડધો કપ મેથીને 2 પાણીથી ધોઈ અને 1.5 કપ પાણી ઉમેરી અને આ મેથી મેં ઓવરનાઇટ પલાળીને રાખેલી છે। મેથી પલાળવામાં મેથી ડૂબારીએ ને એટલું પાણી પલાળવાનું। 1.5 ગણું પાણી ઉમેરશો ને ત્યારે તમારી મેથી આ રીતે પલળશે અને મેથી પલળશે ને એટલે ફૂલીને આ રીતે એકદમ સરસ દાણો મોટો થઈ જશે અને હાથેથી પ્રેસ કરતા અહીંયા તમે જોઈ શકો છો કે મેથીનો દાણો એકદમ સરસ કટ થઈ જાય છે। તો હવે આ મેથીનું પાણી અલગ કરી લેશું। તો અહીંયા મેં એક ગળણી લીધેલી છે, એમાં મેથી ઉમેરી દેશું। અહીંયા મેથીમાંથી બધું પાણી અલગ કરી લીધું છે। હવે આ મેથીનું પાણી આપણે બિલકુલ ફેંકી દેવાનું નથી, કારણ કે આ પાણીમાં ઘણા બધા પોષક તત્વો હોય છે। આ પાણી તમે ડાયાબિટીક પેશન્ટને પણ આપી શકો છો અને નોર્મલ વ્યક્તિ પણ પી શકો છો। આ પાણીમાં અનેક પોષક તત્વો રહેલા હોય છે, પણ જો તમારે આ પાણી પીવું ના હોય ને તો આ પાણીથી વાળ ધોઈ લેજો। આ પાણીથી વાળ ધોવાથી વાળ તમારા એકદમ સિલ્કી અને શાઇની થઈ જશે। કન્ડિશનરની પણ જરૂર નહીં પડે, એટલો સરસ વાળ થઈ જશે। તો આ પાણી બિલકુલ ફેંકી દેવાનું નથી। તો શાક બનાવતા પહેલા મેથી બાફી લેવાની છે। તો કુકરમાં આપણે 1 ગ્લાસ પાણી ઉમેરશું। પાણીનું પ્રમાણ મીડિયમ રાખવાનું। આ પાણી આપણે કાઢવાનું નથી, એટલે ઓછું પાણી ઉમેરીને જ આપણે મેથી બાફવાની છે। ઘણા લોકો મેથીની કડવાશને હિસાબે મેથી કે મેથીનું શાક ખાવું પસંદ નથી કરતા, પણ આજે હું તમને બધી એવી ટિપ્સ જણાવીશ કે મેથીનું શાક તમારું બિલકુલ કડવું નહીં થાય। નાનાથી મોટા બધાને આ શાક ભાવશે, એવી રીતના આપણે આ શાક તૈયાર કરશું। તો પાણીમાં અડધી ચમચી મીઠું ઉમેરશું અને સાથે થોડી હળદર પણ ઉમેરી દેશું। પાણીમાં 1 બોઇલ આવવા દેશું। અહીંયા પાણીમાં 1 બોઇલ આવી ગયું છે, તો મેથી આપણે કુકરમાં ઉમેરી દેશું અને સરસ મિક્સ કરી દેશું। કુકરનું ઢાંકણ ઢાંકી અને કુકરમાં 3 સીટી કરી લેશું। કુકરમાં 3 સીટી થઈ ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુકરની હવા રિલીઝ થવા દેશું। અહીંયા કુકરમાં હવા રિલીઝ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે પ્રમાણસર પાણી ઉમેરવાથી મેથી બફાતા પાણીમાં મેથી સાથે વધારે પાણી નથી રહેલું। હવે અહીંયા આવે છે ઇમ્પોર્ટન્ટ વાત। ઘણા લોકો મેથીનું શાક બનાવે એટલે આ રીતે મેથી બાફી અને મેથીનું પાણી કાઢી નાખતા હોય છે। આ મેથીના પાણીમાં અનેક પોષક તત્વો હોવાથી આ પાણી ખૂબ જ હેલ્થ માટે ઉપયોગી છે। પાણી બિલકુલ કાઢવાનું નથી। અને બીજું કારણ છે કે મેથી ધોઈ અને તમે પાણી કાઢી નાખશો અને ફરી પાછા બીજા પાણીથી મેથી ધોશો, જેટલી મેથી ચોડીને ધોશો ને એટલી મેથીમાંથી કડવાશ રિલીઝ થશે, પરિણામે મેથીનું શાક વધારે કડવું થશે। મેથીના શાકમાં જો તમારે બિલકુલ કડવાશ ના જોતી હોય તો આ સ્ટેપ ખાસ ઇમ્પોર્ટન્ટ છે। મેથીનું પાણી આપણે બિલકુલ કાઢવાનું નથી। તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। મેથી આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે। પ્રસૂતા બહેનોને પણ તમે ડિલિવરી પછી મેથીનું શાક આપી શકો છો। મેથીનું શાક તમે પ્રસૂતા બહેનોને આપશો ને એટલે જે ગર્ભાશય મોટું થયેલું હશે ને એ ગર્ભાશય એકદમ સંકોચાઈ જશે અને કમરના અને સ્નાયુના દુખાવા દૂર થશે। એટલે અત્યારની જનરેશનને નાની ઉંમરમાં કમરના અને સ્નાયુના કે જોઈન્ટના દુખાવા રહેતા હોય છે, વાળ ખરવાની સમસ્યા રહેતી હોય છે અને સાથે ગેસ, વાયુ અને એસિડિટી જેવી તકલીફ પણ રહેતી હોય છે। તો મેથીનું શાક તમે વીકમાં 1 વખત બનાવો। જો તમે 1 વખત વીકમાં મેથીનું શાક બનાવશો ને તો ઘરના બધાને ઘણા બધા પ્રોબ્લેમથી દૂર રાખી શકશો। જોતામાં અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો તેલમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરશું, સાથે થોડું જીરું પણ ઉમેરી દેશું। રાઈ જીરું સરસ કકડી ગયા છે, તો 2 લીલા મરચાં, 1 નાનો ટુકડો આદુ અને 5 કળી લસણ આ રીતે અધકચરી ક્રશ કરીને લીધેલી છે, કડાઈમાં ઉમેરી દેશું। તો અહીંયા આદુ, મરચાં અને લસણ સરસ કકડી ગયા છે। થોડા મીઠા લીમડાના પાન બારીક સમારીને લીધેલા છે એ ઉમેરી દેશું। સાથે ચપટી હિંગ પણ ઉમેરી દેશું।
એક મીડિયમ સાઇઝની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ ઉમેરી દેશું. જો તમે પ્રસૂતા બહેનો માટે મેથીનું શાક બનાવતા હોય તો ડુંગળી નહીં ઉમેરવાની અને તેલની જગ્યાએ ઘીનો વઘાર કરવાનો. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, મારી કોશિશ હંમેશા એ જ હોય છે કે તમને દરેક રેસીપીમાંથી વધારે ને વધારે ફાયદા મળે અને ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી તમે સ્વાદિષ્ટ વસ્તુ તૈયાર કરી શકો. તો અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. ડુંગળી સાથે જ એક મીડિયમ સાઇઝનું ટમેટું બારીક સમારીને લીધેલું છે એ પણ ઉમેરી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. હવે મસાલા કરી લેશું. મસાલામાં 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. આપણે લીલા મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવાનું. સાથે થોડી હળદર ઉમેરશું. હળદર આપણે મેથી સાથે પણ ઉમેરેલી છે એટલે જાળવીને ઉમેરવાની. 1 ચમચી ધાણા જીરું પાવડર અને થોડું મીઠું ઉમેરશું. મીઠું પણ આપણે મેથી બાફવા ટાઈમે ઉમેરેલું છે એટલે મીઠું પણ જાળવીને ઉમેરવાનું. બધું જ સરસ મિક્સ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું જેથી ડુંગળી અને ટમેટાનો કાચો સ્વાદ જતો રહે. અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ડુંગળી ટમેટા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને બધું જ તેલ અલગ થઈ ગયું છે. કોઈ પણ શાકમાં તમે ડુંગળી ટમેટાનો ઉપયોગ કરતા હોય તો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી ડુંગળી ટમેટા સાંતળી લેવાના. અને તમે જોઈ શકો છો કે ચમચાથી પ્રેસ કરતા ડુંગળી અને ટમેટા બંને મેશ થઈ જાય છે. ડુંગળી ટમેટા એકદમ સરસ સંતળાઈ જાય ને એટલે આપણે અડધી વાટકી ઘરનું જમાવેલું મોડું દહીં લીધેલું છે એ ઉમેરી દેશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. દહીં કડાઈમાં ઉમેરી અને થોડીવાર આ રીતે હલાવવાનું છે, નહીતર દહીં ફાટી જશે. અત્યારની જનરેશનને મેથીનું શાક બિલકુલ ખાવું પસંદ નથી, પણ જો તમે આ રીતે મેથીનું શાક બનાવશો ને તો એકદમ સ્વાદિષ્ટ બનશે, સાથે બિલકુલ કડવું પણ નહીં થાય, જેથી ઘરના નાનાથી મોટા બધાને પસંદ આવશે. અહીંયા થોડીવાર આ રીતે મિક્સ કરતા તમે જોઈ શકો છો કે દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને તેલ અલગ પડવા માંડ્યું છે. ફરી પાછું આપણે અડધી મિનિટ જેટલું ઢાંકણ ઢાંકી દેશું જેથી દહીં ગ્રેવી સાથે એકદમ સરસ પાકી જાય અને શાકનો સ્વાદ બહુ સરસ આવે. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એક વખત મિક્સ કરી લેશું. હવે જે બાફીને રાખેલી મેથી છે ને એ પાણી સહિત જ આપણે કડાઈમાં ઉમેરી દેશું જેથી મેથીના અઢળક ફાયદા મળે. બધું હળવા હાથે મિક્સ કરી લેશું. અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે શાકમાં આપણે 2 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગોળની જગ્યાએ તમે ખાંડ ઉમેરી શકો છો અને ગળાશ પસંદ ના હોય અને થોડું કડવું શાક જોતું હોય તો ગોળ કે ખાંડ પણ ઉમેર્યા વગર તમે આ શાક બનાવી શકો છો. બધું એકદમ સરસ મિક્સ કરી લેશું અને થોડીવાર ફરી ઢાંકણ ઢાંકી દેશું જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર મેથી સાથે મિક્સ થઈ જાય. થોડીવાર ઢાંકણ ઢાંક્યા પછી અહીંયા તમે જોઈ શકો છો મેથી તમે કડાઈમાં ઉમેરશો ને એટલે મેથીમાં રહેલું પાણી રિલીઝ થશે એટલે ઉપરથી પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નહીં પડે. અને તમે જોઈ શકો છો કે મેથીમાંથી ઘણું બધું પાણી રિલીઝ થયું છે અને શાકમાં એકદમ પરફેક્ટ ગ્રેવી તૈયાર થયેલી છે. હવે છેલ્લે શાકમાં થોડો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. તો તૈયાર છે 100 ગુણોથી ભરપૂર એવું મેથીનું શાક. આ શાક તમે રોટલી, રોટલા કે પરોઠા સાથે ખાઈ શકો છો. બાજરાના રોટલા સાથે આ શાક ખાશો ને ખૂબ જ મજા આવશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે મેથીના અઢળક ફાયદા સાથે બનેલું સૂકી મેથીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.